હાય, જ્યોતિ બંસલ બોલું છું વેસુથી. અને થોડા દિવસ પહેલાં મને દાંતમાં પ્રોબ્લેમ આવેલો હતો. લાસ્ટ ટીથ તૂટી ગયો હતો અને અંદર પણ RCT હતો. અહીંયા ડૉક્ટરોને બતાવ્યું તો એ લોકોએ ઇમ્પ્લાન્ટ કર્યું. સો આઈ વોઝ ટેન્સ્ડ કે ઇમ્પ્લાન્ટ બહુ ડર લાગતો હતો. પછી બેલાડિયા હોસ્પિટલમાં ગઈ. ત્યાં ડૉક્ટર અર્પિત એન્ડ ડૉક્ટર સોનલ લાડોલિયા મળ્યા ને એમને કન્સલ્ટ કર્યું. તો એ લોકોએ આર્ટિફિશિયલ ટીથ બનાવી અને બ્રિજ બનાવી એટલી સારી રીતે હેન્ડલ કર્યું કે આજે બહુ આરામથી મારી રૂટીન લાઈફ ચાલે છે. અને દે હેન્ડલ મી વેરી કેરફુલી. અને વેસુથી હું જતી હતી તો ડિસ્ટન્સ વધારે હતું, તો જેટલું બને એટલું મારું કામ ફાસ્ટ કર્યું અને ખૂબ સારું કર્યું. એટલે આઈ એમ સો હેપી. અને એની સાથે બી બીજી જે નાની મોટી તકલીફો હતી એ બધી જ સોલ્વ થઈ ગઈ. સો આઈ એમ રિયલી ફ્રોમ બોટમ ઓફ ધ હાર્ટ થેન્ક યુ સો મચ બેલાડિયા હોસ્પિટલ, ડૉક્ટર સોનલ, કે શી ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ ઓલ્સો નાવ. કે એટલું સારું. નહીં તો બહુ તકલીફ થતી હતી મને ખાવાનું સામે આવે ને મને ટેન્શન થતું હતું કે હું શું કરીશ. અને લો બીપી થતું એટલે ખૂબ તકલીફ હતી. બટ દે solve my case very carefully. So thank you so much Dr. Sonal and Dr. Arpit and the whole team is very cooperative. કે એપોઇન્ટમેન્ટ આપીને કોઈ દિવસ બી ટાઈમ વેસ્ટ નથી થયો. અને આજે હું બહુ ખુશ છું અને ખૂબ સારી ટ્રીટમેન્ટ કરી. એના બદલ આભાર.